हेलो स्टूडेंट्स, लास्ट लेक्चर में आपणे प्रोटीन विषय भणता था। त्यारे प्रोटीन नी अंदरना एमिनो एसिड छे ए ज्यारे जोड़ाय अने एमनी वच्चे पेप्टाइड बंध कई रीते बने आपणे बधुं भणी गया था। आपणे थोड़ा बे एक मुद्दा बाकी छे एनी अंदर, तो ए समझीए। अहींया आपणे ऑलरेडी भणी गया था कि आ एक एमिनो एसिड, आ बीजो एमिनो एसिड, आ त्रीजो एमिनो एसिड, दरेक आवा एमिनो एसिड छे ए एकबीजा साथे पेप्टाइड बंध वडे जोड़ाय त्यारे आनी अंदरनुं जे कार्बोक्सिल जूथ छे एमांथी OH अने आनी अंदरनुं जे एमिनो जूथ छे एमांथी एक H निकळी जशे। आ रीते निकळी जशे एटले शुं निकळ्युं, तो के अहींयाथी बे H ने अहींया O एटले H2O पाणी एक दूर थई जाय। आ बे वच्चे जे જોડાણ થાય એને આપણે કહેશું પેપ્ટાઇડ બંધ। તો હવે બે H હતા એમાંથી એક નીકળી ગયો, તો હવે અહીંયા રહેશે આ રીતે એક જ H રહેશે અને એમની વચ્ચેનું જે જોડાણ થઈ ગયું એ જોડાણને આપણે કહીએ છીએ, આ બંધને આપણે કહીએ છીએ પેપ્ટાઇડ બંધ। આ બંધને નામ આપશું પેપ્ટાઇડ બંધ। હવે આ પેપ્ટાઇડ બંધ છે એ બન્યો ત્યારે શું દૂર થયું, તો કે પેપ્ટાઇડ બંધ બન્યો ત્યારે એમાંથી શું નીકળી ગયું, બહાર નીકળી ગયું, દૂર થયું, તો કે H2O એક ગુમાવે છે। હવે એ જ રીતે અહીંયાથી પણ આ OH ગયા અને આમાંથી એક H ગયો, આ નીકળી ગયા એટલે હવે આ સાઈડમાં એક બે H હતા એમાંથી એક જ H રહેશે અને અહીંયા વચ્ચે જે બની જશે એ આની જેમ જ પેપ્ટાઇડ બંધ। CO અને NH વચ્ચે H2O નીકળી ગયા, પાણીનો એક અણુ દૂર થયો અને એને કારણે એ જોડાઈ ગયા અને આને પણ આપણે કહેશું પેપ્ટાઇડ બંધ। તો આવી રીતે ઘણા બધા એમિનો એસિડ એકબીજા સાથે અલગ અલગ પ્રકારના એમિનો એસિડ અલગ અલગ સંખ્યામાં અલગ અલગ ક્રમમાં એકબીજા સાથે જોડાય અને આખી પોલીપેપ્ટાઇડ શૃંખલા બનાવે। કોઈ પણ પોલીપેપ્ટાઇડ શૃંખલા ગમે એવડી લાંબી હોય કે નાની હોય પણ એક વસ્તુ કોમન રહેશે, તમે જોઈ શકો છો આ છેડે શું છે, તો કે આ છેડે NH2 છે। આ છેડે શું છે, તો કે આ છેડે COOH છે। એક બાજુ એમિનો સમૂહ છે, એક બાજુ કાર્બોક્સિલ સમૂહ છે। આખી આ પોલીપેપ્ટાઇડ શૃંખલા આપણે સમજી લઈએ તો આની અંદર એક છેડે NH2 આવશે, એક છેડે COOH આવશે, એટલે આ છેડો છે એને આપણે N છેડો અને આ છેડાને આપણે C છેડો તરીકે ઓળખીએ। ટર્મિનલ એટલે છેડો, તો આપણે આને ઇંગ્લિશમાં કહીએ N ટર્મિનલ અને આને આપણે કહીએ C ટર્મિનલ। કોઈ પણ એમિનો એસિડથી ગમે એટલી લાંબી પોલીપેપ્ટાઇડ શૃંખલા બને છતાં હંમેશા એના એક છેડે N હોય, એક છેડે C હોય, એટલે કે કોઈ પણ પોલીપેપ્ટાઇડ શૃંખલામાં હંમેશા એક C ટર્મિનલ હોય અને એક છે એ N ટર્મિનલ હોય। આપણે આ સાઈડમાં જોઈ શકીએ છીએ જમણી સાઈડમાં કે N ટર્મિનલ છે, તો આ સાઈડમાં આપણને C ટર્મિનલ છે એ જોવા મળશે। જમણી સાઈડમાં C ટર્મિનલ હશે અને ડાબી સાઈડમાં N ટર્મિનલ હશે। આ ડાબી બાજુ અને આ થઈ ગઈ જમણી બાજુ। આ જમણી બાજુ છે C ટર્મિનલ હશે, જસી આપણે યાદ રાખશું, જસી જમણી સાઈડમાં C ટર્મિનલ। તો તમને એવો MCQ કોઈ પૂછાઈ શકે, ધારો કે આપણે તમને હું પૂછું કે આની અંદર આ 1 2 3 4 5 6 7 8 9 એમિનો એસિડ જોડાણા, છતાં પણ આ સાઈડ છે એને આપણે શું કહેશું, તો કે હંમેશા આ સાઈડ એની ડાબી સાઈડ છે, આની આ એમિનો એસિડ જોડાણાને આખી શૃંખલા બની ને એની આ ડાબી સાઈડ છે અને આને આપણે એની જમણી સાઈડ કહેશું, તો આ થઈ ગઈ C ટર્મિનલ, C છેડો થઈ ગયો, ગમે એટલી હોય તો પણ કહી શકાય। હવે બીજું કે એની અંદર પેપ્ટાઇડ બંધ કેટલા, આની અંદર તમે 9 એમિનો એસિડ જોઈન્ટ કરેલા છે, તો તમને પેપ્ટાઇડ બંધ કેટલા જોવા મળશે, 1 2 3 4 5 6 7 8, તમે એના કરતાં ઓછા લઈ લ્યો, એના કરતાં વધારે લઈ લ્યો, ગમે એટલા લ્યો, તમે 100 લઈ લ્યો, 100 એમિનો એસિડ છે એને તમે જોડી લ્યો। તમને આવી રીતે કીધું હોય કે કોઈ પ્રોટીનની અંદર 100 એમિનો એસિડ છે એ જોડાયેલા છે, અથવા તમને એનાથી પણ વધારે કહી દે 200 જોડાયેલા છે એવું પણ કહી દે, તો એની અંદર પેપ્ટાઇડ બંધની સંખ્યા કેટલી। તો એમિનો એસિડ છે, એમિનો એસિડ -1 કરી દઈએ એટલે આપણને શું મળે, પેપ્ટાઇડ બંધની સંખ્યા। જેટલા એમિનો એસિડની સંખ્યા હોય એમાંથી આપણે એક ઓછો કરી નાખીએ, જો સિમ્પલ સમજીએ કે આ એક એમિનો એસિડ
અને આ બીજો એમિનો એસિડ. એમિનો એસિડની સંખ્યા કેટલી થઈ? તો કે બે. હવે બે એમિનો એસિડ વચ્ચે એક બંધ બને ને, બે વચ્ચે એક બને, તો ત્રણ વચ્ચે કેટલા બન્યા? બે બન્યા. ચાર વચ્ચે કેટલા બન્યા? ત્રણ બન્યા. તમે ગમે એટલા લેશો, હંમેશા બંધની સંખ્યા એક ઓછી આવશે. તમે વિચાર કરો કે આની આગળ એક બંધ, આની આગળ એક બંધ, આની આગળ કઈ છે? તો કે નહીં. એટલે એક છે એ એમનેમ રહેશે. તો ટૂંકમાં જેટલા એમિનો એસિડની સંખ્યા મળે એના માઇનસ એક કરી દે એટલે આપણને પેપ્ટાઇડ બંધની સંખ્યા મળે. પછી ગમે એટલો આંકડો મોટો હોય, ધારો કે તમને પૂછે કે સો છે, સો એમિનો એસિડ જોડાણા, તો કેટલા પેપ્ટાઇડ બંધ હશે? તો એક ઓછો કરી નાખો, 99 થઈ જાય ને. 200 હશે તો 199 થઈ શકશે, અને 1000 હશે તો 999 થશે. એક જ ઓછો કરવાનો, ગમે એટલી સંખ્યા વધે પણ હંમેશા એક જ આપણે ઓછો છે એ કરવાનો. આ રીતે આપણને એમિનો એસિડની સંખ્યા ઉપરથી એના પેપ્ટાઇડ બંધની સંખ્યા છે એ મળી શકે. બીજું કે જે આપણે પ્રોટીન છે એના જે કંઈ કાર્ય કે મહત્ત્વ છે એ તો ઘણા બધા તમારે એક્સ્ટ્રાની અંદર જોઈ શકાય એમ છે, અને એ તમે આગળના જે ચેપ્ટરો છે 11th 12th ભણશો એટલે તમારે ઘણું બધું આવી જશે. બહુ જાણીતા હશે એવા બે પોઈન્ટ જ આપણે અહીંયા ચર્ચા કરશું. હવે એની અંદર આપણે ભણતા હતા કે જુદા જુદા જે કંઈ ઉત્સેચકો છે આપણે ભણ્યા હતા, ઉત્સેચકો છે એ તમામ ઉત્સેચકો પ્રોટીનના બનેલા હોય, અને ઉત્સેચક છે એના વગર જૈવ રાસાયણિક પ્રક્રિયાઓ શક્ય બનતી નથી સજીવની અંદર. જો કોઈ ઉત્સેચક ન હોય તો એને લગતી પ્રક્રિયા થઈ શકે નહીં. એટલે ઉત્સેચક છે એ ખૂબ અગત્યના રસાયણો કહી શકાય, અને આવા તમામે તમામ ઉત્સેચકો જેટલા પણ સજીવોની અંદર જોવા મળે તો એ મોટા ભાગના આપણે અપવાદને બાદ કરતા તમામ ઉત્સેચકો છે એ પ્રોટીનના બનેલા છે. એક અપવાદ આપણે ભણાતા, અપવાદ છે યાદ હોય તો રિબોઝાઇમ, આ છે એ ઉત્સેચક છે. પણ એ શેનો બનેલો છે? તો કે એ બનેલો છે આરએનએનો. એટલે કે આરએનએ શું છે? ન્યુક્લિક એસિડ. આને બિન પ્રોટીન ઉત્સેચક કહી શકાય, બરાબર. બાકી તમામ ઉત્સેચકો છે એ મોટા ભાગના આપણે અપવાદને બાદ કરતા જેમ કે રિબોઝાઇમને, તો એ બધા પ્રોટીનના બનેલા છે. અંતઃસ્ત્રાવોની વાત કરીએ, અંતઃસ્ત્રાવો તો અંતઃસ્ત્રાવો છે એ અમુક અંતઃસ્ત્રાવો છે અમુક એ પ્રોટીનના બનેલા છે, અને અમુક છે એ બિન પ્રોટીનના બનેલા છે, મતલબ લિપિડના ને સ્ટીરોઇડ પ્રકારના ને એવા છે. તો અંતઃસ્ત્રાવો છે એ મોટા ભાગના, પણ ઉત્સેચકો તમામ એ પ્રોટીનના બનેલા છે એમ આપણે એના મહત્વમાં કહી શકીએ. આ ઉપરાંત એક આપણે ભણાતા કોલાજન પણ કહી શકાય, કોલેજન પણ કહી શકાય, એ કોષાંતરી દ્રવ્ય તરીકે હોય છે. સંયોજક પેશી, આ પેશીના કોષો છે, તો આ પેશીના કોષોની વચ્ચે જે દ્રવ્ય છે, બરાબર, એને કોષ બાહ્ય દ્રવ્ય પણ કહી શકીએ. આવા દ્રવ્ય છે અથવા આંતરકોષી દ્રવ્ય પણ કહી શકીએ. એની અંદર જે કોલાજન પ્રોટીન છે એ આ રીતે આમ ગોઠવાયેલું હોય. એક ઉદાહરણ નથી આપેલું પણ તમે આગળ પ્રાણી પેશીમાં ભણશો એ પણ પ્રોટીન છે. એક બીજું પ્રોટીન છે જેને ઇલાસ્ટિન પ્રોટીન કહેવામાં આવે, એ પણ આવી સંયોજક પેશીની અંદર જોવા મળતું પ્રોટીન છે. તો કોલાજન પ્રોટીન છે એ ખાસ કરીને સંયોજક પેશીમાં હોય, મેક્સિમમ હોય, આપણી ત્વચાની નીચે પણ છે. જેમ ઉંમર વધતી જાય એમ કોલેજન પ્રોટીન ઘટતું જાય અને ત્વચા છે એ વધારે શિથિલ બનતી જાય. નેક્સ્ટ આપણે હિમોગ્લોબિન, HB થી જેને દર્શાવીએ છીએ હિમોગ્લોબિન. આગળ જ આપણે ભણ્યા કે હિમોગ્લોબિન છે એની રચના ચતુર્થક પ્રકારનું બંધારણ ધરાવે છે, ચતુર્થક પ્રોટીન છે. આપણે જોયું હતું ને કે કેમેસ્ટ્રીમાં 2 ડાયમેન્શન ને ફિઝિક્સમાં 3 ડાયમેન્શન, બાયોલોજીમાં 4 ડાયમેન્શન નથી પણ 4 એના જે સ્વરૂપો છે પ્રોટીનના એ દર્શાવે છે, પ્રાથમિક, દ્વિતીયક, તૃતીયક અને ચતુર્થક. તો આવું ચતુર્થક પ્રોટીન જે એકદમ જટિલ રચનાવાળું હતું એને આપણે હિમોગ્લોબિન તરીકે ઓળખતા હતા. એની અંદર 2 આલ્ફા અને 2 બીટા શૃંખલાઓ છે. આ શૃંખલાઓ છે એમાં જે આપણે આ ભાગ દર્શાવ્યો છે ગુચડા જેવો પ્રોટીનનો, એ ગ્લોબિન પ્રોટીન હતું, અને એની વચ્ચે બિન પ્રોટીન ભાગ છે જેને આપણે એની સાથે જોડાયેલો ભાગ કહીએ એ હિમ સમૂહ છે. આ શું છે? હિમ સમૂહ છે, હિમ સમૂહ.
અને આ હિમ સમૂહમાં શું હોય એ Fe+3 હોય આયન રહેલું હોય છે અને એની સાથે ઓક્સિજન છે એ જોડાઈ જાય એટલે આ ઓક્સિજન છે એ આની સાથે જોડાય અને આપણા રુધિરમાં રહેલા હિમોગ્લોબિન આપણે જે શ્વાસ લઈએ એ ઓક્સિજનનું વહન કરી અને આપણા દરેક કોષો સુધી એને પહોંચાડવામાં મદદ કરે છે તો હિમોગ્લોબિન છે એ શરીરની અંદર O2 CO2ના વહન સાથે સંકળાયેલું એક પ્રોટીન છે એ કહી શકાય આવું જ એક જટિલ પ્રોટીન છે વનસ્પતિની અંદર લઈએ તો વનસ્પતિમાં જટિલ પ્રોટીન છે એ છે એની અંદરનું ક્લોરોફિલ ક્લોરોફિલ છે એની અંદર પ્રોટીન તો છે તમને એક પ્રશ્ન થશે કે જટિલ પ્રોટીન ને સરળ પ્રોટીનમાં શું તફાવત સરળ પ્રોટીન છે સરળ પ્રોટીન એમાં ફક્ત પ્રોટીન જ હોય મતલબ ફક્ત એની અંદર પોલી પેપ્ટાઇડ જ હોય બરાબર પછી એ ગમે એટલી ગમે એવી રીતની શૃંખલા હોય પણ એ ફક્ત એની અંદર પ્રોટીન વાળો જ ભાગ હોય એટલે કે પોલીપેપ્ટાઇડ જ હોય જ્યારે જટિલ પ્રોટીન છે એને આપણે સંયુગ્મી પ્રોટીન તરીકે પણ ઓળખીએ જટિલ અથવા સંયુગ્મી જટિલ એટલે એની રચના વધારે જટિલ છે સંયુગ્મી એટલે કોઈ સાથે યુગ્મ મતલબ જોડી બનાવે છે આની અંદર પ્રોટીન તો હોય પ્લસ એની સાથે બીજો બિન પ્રોટીન ભાગ પણ હોય બરાબર તો આપણે જોયું હિમોગ્લોબિન એમાં પ્રોટીન કયું હતું ગ્લોબિન બિન પ્રોટીન ભાગ કયું હતું એની અંદર આયન હતું Fe+3 હતું હવે એ જ રીતે ક્લોરોફિલની વાત કરીએ આપણે તો ક્લોરોફિલ પણ એક જાતનું જટિલ અથવા સંયુગ્મી પ્રોટીન છે એમાં પ્રોટીન છે અને એની સાથે છે એ બિન પ્રોટીન ભાગ છે એ જોડાયેલો છે તો બિન પ્રોટીન ભાગ તરીકે એની સાથે Mg છે એ જોડાયેલું છે તો આવી રીતના ક્લોરોફિલ છે એને કારણે જ લીલી વનસ્પતિઓ પ્રકાશ સંશ્લેષણ કરે એટલે એ પણ ખૂબ અગત્યનું કહી શકાય એના પછી જેને આપણે ઇમ્યુનોગ્લોબ્યુલિન તરીકે ઓળખીએ ઇમ્યુનોગ્લોબ્યુલિન આ ઇમ્યુનોગ્લોબ્યુલિનને ટૂંકમાં IG તરીકે ઓળખવામાં આવે છે ઇમ્યુનોગ્લોબ્યુલિન આ પણ એક પ્રકારનું પ્રોટીન છે પ્રોટીનનું નામ ગ્લોબ્યુલિન પ્રોટીન પણ આપણી ઇમ્યુનિટી એટલે કે રોગ પ્રતિકારકતા સાથે સંકળાયેલું હોવાથી એને ઇમ્યુનોગ્લોબ્યુલિન કહેવામાં આવે છે તો આ છે એ શરીરના શરીરની અંદર જે કંઈ ચેપ લાગતો હોય સંક્રમણ થતું હોય તો એના સામે આપણને બચાવે છે નેક્સ્ટ આપણે કહીએ કે આવા તો ઘણા બધા એક્ઝામ્પલ કહી શકાય આપણે જે ભણી ગયા એને યાદ કરીએ આપણે ભણાતા કશાની અંદર કયું પ્રોટીન હતું ફ્લેજેલિન હતું ને આ ફ્લેજેલિન પ્રોટીન છે એ કશા બનાવવામાં મદદ કશા એનાથી બનેલી હતી અને એ પેલા હલનચલન પ્રચલનમાં મદદ કરતું હતું પછી યાદ કરો તો ટ્યુબ્યુલિન પ્રોટીન ટ્યુબ્યુલિન પ્રોટીન તમે ક્યાં ભણી ગયા સૂક્ષ્મ નલિકામાં અને સૂક્ષ્મ નલિકા છે એ કોષની અંદરનું જે કોષીય કંકાલ બનાવતું હતું સાથે સાથે આપણે છેલ્લા ચેપ્ટરમાં ભણાતા કોષ વિભાજનમાં કે ત્રાક તંતુ છે એ પણ સેના બનેલા હોય તો કે દ્વિધ્રુવી ત્રાક અથવા ત્રાક તંતુ છે એ પણ સૂક્ષ્મ નલિકાના બનેલા છે જે ટ્યુબ્યુલિન પ્રોટીનની હોય હવે ત્રાક તંતુ શું કામ એમ ખેંચાઈ શકતા હતા અને રંગસૂત્ર છે એને આમ જુદા પાડી શકતા હતા તો કે એ સંકોચનશીલ પ્રોટીન છે એના બનેલા હતા એટલા માટે તો આ કેવું હતું સંકોચનશીલ પ્રોટીન હતું આપણે આગળ જે બે પ્રોટીન જોયા જે સંયોજક પેશીમાં હતા એમાંનું જે ઇલાસ્ટિન પ્રોટીન છે એ સ્થિતિસ્થાપક છે તો તમને ક્યારેય પૂછાય આ બધા એક્સ્ટ્રા છે પણ આમ એક્સ્ટ્રા નથી શું કામ એક્સ્ટ્રા નથી તો કે અત્યારે નથી આવતા પણ તમારા જ 11મા ધોરણની અંદર જ ફરીથી તમારે હ્યુમન બોડીના ચેપ્ટર આવશે એની અંદર તમારે આ પાછાના ઉલ્લેખ આવશે ટૂંકમાં તમારા જ અભ્યાસક્રમના છે પણ આ ચેપ્ટરમાં નથી એટલે તમને એક્સ્ટ્રા લાગે બાકી તમારે ભણવાના જ છે અને તમારે નીટમાં પણ આવી શકે ઇલાસ્ટિન પ્રોટીન છે એ સ્થિતિસ્થાપક છે તો પેલું કોલેજન અથવા કોલાજન કહીએ છે એ કેવું છે અસ્થિતિસ્થાપક છે પછી એક છે એક કેરાટીન કેરાટીન છે ને એને સ્ક્લેરો પ્રોટીન પણ કહેવામાં આવે સ્ક્લેરો પ્રોટીન
આ છે ને એ અદ્રાવ્ય પ્રોટીન છે, અદ્રાવ્ય પ્રોટીન. આ પ્રોટીન છે એ અદ્રાવ્ય, પાણીમાં ઓગળતું નથી, બરાબર. આ છે એ એસિડમાં કે બેઝમાં કે આલ્કોહોલમાં કે ક્યાંય ઓગળતું નથી, બરાબર. આવું જે પ્રોટીન છે એ શેમાં હોય, તો કે બહિર્કંકાલમાં. બહિર્કંકાલ છે એમાં શું આવે, તો કે નખ, વાળ, શિંગડા, ભીંગડા, ખરી, પીછા, આ બધું છે એ એની અંદર આવતું હોય. તો એની અંદરનું આવું પ્રોટીન છે એ કેરાટીન પ્રોટીન છે. આવા ઘણા બધા પ્રોટીન છે. પછી તમે જે હલનચલન પ્રચલનવાળું ચેપ્ટર ભણશો એની અંદર આવશે એક્ટિન, માયોસિન, પછી ટ્રોપો, માયોસિન અને ટ્રોપોનિન, આ બધું તમારે જ આવશે. આવા પ્રોટીન છે એ બધા કેવા છે, તો કે એ સંકોચન વિસ્તરણ પામતા હોય, સંકોચનશીલ પ્રોટીન છે. એમાં ખાસ કરીને એક્ટિન અને માયોસિન, આનો ઉલ્લેખ આપણે કોષ ચેપ્ટરમાં કર્યો હતો. તો એ પણ બધા પ્રોટીન છે જે મનુષ્યની અંદર, આપણી અંદર હલનચલન પ્રચલન શક્ય બનાવે. હવે ટેક્સ્ટબુકની અંદરના મુદ્દા અનુસાર આપણે જે બે નામ છે એ જોઈ લઈએ. બાકીના એમાં આપેલું છે કે કોલાજન પ્રોટીન અથવા કોલેજન પ્રોટીન છે એ પ્રાણી સૃષ્ટિમાં પ્રભાવી પ્રોટીન છે. પ્રાણી સૃષ્ટિનું પ્રભાવી પ્રોટીન. હવે પ્રભાવી પ્રોટીનનો મતલબ શું, તો કે વધારે પ્રમાણમાં જોવા મળતું હોય. પ્રાણી સૃષ્ટિમાં ઘણા બધા પ્રોટીનો જોવા મળે, એમાંથી ક્યુ સૌથી વધારે જોવા મળે, તો કોલેજન પ્રોટીન છે એ સૌથી વધારે જોવા મળે. જ્યારે સમગ્ર જૈવાવરણમાં, સમગ્ર જૈવાવરણમાં, હજી એક વચ્ચે મુદ્દો છે એ કરી દઉં અને પછી આ મુદ્દો આપણે લખીએ. પ્રાણી સૃષ્ટિનું થઈ ગયું, પણ હવે વનસ્પતિ સૃષ્ટિમાં કોણ હશે વધારે, ક્યુ પ્રોટીન સૌથી વધારે હશે એ બુકમાં નથી આપેલું, પણ એ જે છે એનું નામ છે રૂબિસ્કો, બરાબર. આ છે એ વનસ્પતિમાં હોય, અને કઈ જગ્યાએ હોય, તો કે રૂબિસ્કો છે એ એના હરિતકણમાં હોય, હરિતકણની અંદર હોય છે. તો તમે સમજો છો કે વનસ્પતિ સૃષ્ટિ છે એની અંદરનું આ પ્રભાવી પ્રોટીન છે. હવે બુકમાં આપેલું છે સમગ્ર જૈવ સૃષ્ટિ અથવા જૈવાવરણ. સમગ્ર જૈવ સૃષ્ટિ કયો કે જૈવાવરણ કયો, જીવ સૃષ્ટિ કયો, તમામ સજીવોની અંદર સૌથી વધારે દુનિયામાં કયું છે, તો કે એ પણ આ જ છે રૂબિસ્કો, જે વનસ્પતિમાં સૌથી વધારે છે, બરાબર, એનું જ આખી દુનિયામાં સૌથી વધારે છે. ટૂંકમાં તમે વિચાર કરો કે આખી દુનિયા છે એમાં કોણ છે, તો કે અહીંયા આપણે કહીએ કે આ વનસ્પતિ છે અને આ પ્રાણીઓ છે, બેને ધ્યાનમાં લઈએ, બરાબર, સૂક્ષ્મજીવને નહીં. તો વનસ્પતિની અંદર આટલું છે એ પ્રભાવી કયું હતું, તો કે કોલેજન. પણ આની અંદર છે આટલું પ્રભાવી, આટલું બધું પ્રમાણ ધરાવે એ કયું છે, તો કે રૂબિસ્કો. તો હવે આખા સમગ્ર જૈવાવરણમાં આપણે કયું કહીએ, આ બધામાં સૌથી પ્રભાવી કોણ, સૌથી વધારે કોણ, તો કે આ રૂબિસ્કો, બરાબર. એટલે સમગ્ર જૈવાવરણમાં પણ આ સૌથી વધારે જોવા મળે. અને એનું પૂરું નામ છે એ આપણે લખીએ, રૂબિસ્કો છે એને આ રીતે જ લખી શકીએ. આપણે ક્યાંય પણ લખવાનું હોય, તમે જોશો કે અમુક કેપિટલ અમુક સ્મોલમાં, કોણ કેપિટલમાં છે, કેપિટલ આર છે, કેપિટલ બી છે અને કેપિટલ સી છે. આની અંદર આપણે યાદ રાખશું આર, બી અને સી અક્ષર મોટા છે, બાકીના નાના છે, એને આ રીતે દર્શાવાય છે. હવે રૂબિસ્કોનું પૂરું નામ છે એ શું છે, આ તમારે ફરીથી પ્રકાશ સંશ્લેષણ ચેપ્ટર ધોરણ 11માં જ ભણવામાં આવશે. રૂબિસ્કો છે એનું પૂરું નામ રિબ્યુલોઝ બાય ફોસ્ફેટ કાર્બોક ઝાઇલેઝ ઓક્સિજિનેઝ. આટલું લાંબુ નામ છે, રિબ્યુલોઝ બાય ફોસ્ફેટ કાર્બોક ઝાઇલેઝ ઓક્સિજિનેઝ, બરાબર. આના વિશે તમે ડિટેલમાં પ્રકાશ સંશ્લેષણમાં ભણશો. તો આવા બધા વિવિધ પ્રકારના જે પ્રોટીન છે જે
આપણા સજીવોની અંદર છે એ અગત્યના છે. આ તો મેં અમુક જ તમને કીધા, બાકી તો ઘણા બધા છે અને એ તમે આગળ જેમ ભણતા જશો 11મામાં 12મામાં એમ આવતા જશે. અમુક એનાથી પણ બહારના છે, પણ આપણે એટલું બધું એક્સ્ટ્રાની જરૂર નથી, આપણા અભ્યાસક્રમ સાથે રિલેટેડ એક્સ્ટ્રા આપણે જોયું. હા, વચ્ચે યાદ આવી ગયું, તમારા ક્વેશ્ચન્સ, તમારા જે ક્વેશ્ચન્સ હોય છે એમાં અમુકના બહુ ટૂંકમાં કહી દેવાનું હોય કે બહુ લાંબુ સમજાવવાનું ન હોય કે બધાને ન કહેવાની જરૂર હોય તો તમને હું ત્યારે જ આન્સર આપી દઉં છું એમાં જ વોટ્સએપમાં. પણ અમુકના ક્વેશ્ચન છે કે જેમાં મારે ઘણું સમજાવવાનું થતું હોય અથવા બધાને કહેવાનું થતું હોય તો એના આન્સર હું ત્યારે નહીં આપું. બરાબર, તમને આન્સર ન મળે એનો મતલબ તમારે સમજી લેવાનું કે ક્લાસમાં હું તમને એ કરાવી દઈશ. તમારા જે પ્રશ્ન છે એમાંથી એકાદો બે પ્રશ્ન છે એમાંથી યાદ કરીએ. એકાદો કંઈક પ્રશ્ન મને એક્ઝેક્ટ યાદ નથી, પણ એવું હતો કે ભાજનોતરાવસ્થા છે એમાં રંગસૂત્રની સંખ્યા આવું કંઈક હતું, જોતા પછી ભૂલી ગઈ હતી. તો એમાં 1, 2, 3, 4 કે એવું કંઈક હતું. ટૂંકમાં એ અડધા થાય છે, ભાજનોતરાવસ્થામાં શું થાય છે કે અડધા થાય છે. એટલે એ અનુસાર છે, હું પાછો ક્વેશ્ચન જોઈ અને નેક્સ્ટ લેક્ચરમાં એનું કહી દઈશ. પણ એક ક્વેશ્ચન મને યાદ છે કંઈક કે કેટલા સમવિભાજનથી કેટલા કોષો બને. બરાબર, આમાં સંખ્યા કોઈ પણ હોય. અને આ ફરીથી તમારે 12મા ધોરણની અંદર જે વનસ્પતિમાં પ્રજનનનો પોઈન્ટ છે, ચેપ્ટર છે, એની અંદર એ કામ લાગશે. એટલે તમને હું એ સમજાવી દઉં. તેમાં તમારે અર્ધીકરણ વિશે આવશે અહીંયા સમવિભાજન, પણ તમને સમજાવી દઉં. ધારો કે આ એક કોષ છે, આ કોષ છે એના સમવિભાજન થયું. બરાબર, એમાંથી બે કોષ બન્યા. તો અહીંયા આપણે લખશું, એક બાજુ આપણે ક્યારેય આવી રીતનો પ્રશ્ન હોય તો આ રીતે પહેલાં સમજી લઈએ, પછી તો તમને ઝડપથી કરી શકશો. પણ પહેલી વાર તમને સમજાવું છું કે સમવિભાજન, અને અહીંયા આપણે લખીએ કોષની સંખ્યા. સમવિભાજન કેટલામું થયું, આ કેટલી વાર સમવિભાજન થયું? એક વાર. એક સમવિભાજન થયું તો કોષની સંખ્યા કેટલી થઈ? બે થઈ ગઈ. હવે આ બીજી વારનું સમવિભાજન, તો આ એક કોષ બે, આના અંદરથી પણ પાછા બે બન્યા, દરેકમાંથી બબ્બે. બરાબર, તો આ થયું પહેલી વારનું, આ બીજી વારનું. બીજી વારના અંતે કેટલા બન્યા? તો કે બીજા સમવિભાજનના અંતે 4 કોષ બન્યા. હવે એવી જ રીતે આ બધા છે એમાંથી બબ્બે બનતા જાય, 1, 2, 3, 4, 5, 6, 7 અને 8. તો ત્રીજા વિભાજનને અંતે કેટલા બન્યા? 8. હવે આપણે કંઈ દોરવાની જરૂર નથી, પણ તમને ખબર પડી ગઈ બધા ડબલ થતા જાય છે. બરાબર, તો હવે તમે કહી શકશો ચોથા વિભાજનના અંતે 16 કોષ થાય, પાંચમાં 32 થાય, છઠ્ઠામાં 64 થાય. એવી રીતે તમે ડબલ ડબલ કરતા જાઓ. તમારે જે કંઈ પણ અહીંયા આંકડો હોય, પૂછેલું હોય કે 1024 છે એ કેટલા વિભાજને થાય, કેટલા સમવિભાજને, તો અહીંયા જોઈ લેવાય. જેમ કે 64 છે એ કેટલા સમવિભાજને થાય? 6. 32 કોષ કેટલા સમવિભાજને બને? 5. અથવા તમને પૂછે કે 4 સમવિભાજનને અંતે કેટલા કોષો બને? તો 16. 6 કેટલા બને? તો 64. બરાબર, અહીંયા આપણે 7મું બતાવીએ તો 128 છે એ બને. અને 24 ને 25, 8મામાં આ રીતે બને. બરાબર, અને એવી રીતે છે એ તમે એની સંખ્યા છે એ જોતા જાઓ, વધારતા જાઓ ને આ રીતે ડબલ કરતા જાઓ. તો તમને ગમે એટલી સંખ્યા પૂછી હોય કોષની, અથવા તમને ગમે એટલા કોષ વિભાજન પૂછ્યા હોય, તમને એનો આન્સર છે એ આવડી જાય. હવે આગળ આપણે વાત કરીએ એની અંદર જે પ્રોટીન છે. બરાબર, એ આપણા આહાર દ્વારા એટલે કે આપણા ખોરાક દ્વારા આપણે લેતા હોય. આપણે રોજ જે જમીએ એમાં ઘણી બધી કાર્બોદિતવાળી વસ્તુ લઈએ, પ્રોટીનવાળી લઈએ, લિપિડવાળી લઈએ. હવે એમિનો એસિડ છે એની કુલ સંખ્યા 20 છે. એમિનો એસિડ, બરાબર, કુલ કેટલા આપણે જે પ્રોટીન બનાવે છે? તો કે કુલ છે એ 20 છે. હવે આ 20 એમિનો એસિડ છે તો એમાંથી અમુક એમિનો એસિડ આપણું શરીર જાતે બનાવી લે છે, અને અમુક એમિનો એસિડ છે એ આપણું શરીર બનાવી શકતું નથી. આવા એમિનો એસિડ છે કુલ 20, એમાંથી 10 છે અને એ આપણું શરીર બનાવી લે છે. 10 એમિનો એસિડ છે એ આપણું શરીર બનાવે, આપણું અથવા આપણે લખીએ કે શરીરમાં બને, શરીરમાં બને, આપણું શરીર એને ઉત્પન્ન કરે.
તો એને ઉત્પન્ન કરે છે, તો એને બહારથી લેવાની આપણે જરૂર પડે નહીં. આપણે ખોરાકમાં એ લઈએ કે ન લઈએ, આપણું શરીર બનાવી જ લેવાનું. લઈએ તો એ વાંધો નહીં, ન લઈએ તો કંઈ ઘટશે નહીં, એ બનાવી લેશે. તો એ સિવાય બાકીના જે છે એ આપણું શરીર છે એ બનાવી શકે નહીં. તો એમાંના આપણે ભાગ પાડીએ કે બે એવા છે કે આપણું શરીર છે એ ખૂબ જ ધીમે બનાવે, શરીર છે એ ધીમે અને ઓછા પ્રમાણમાં બનાવે, ઓછા પ્રમાણમાં બનાવે. અને અમુક છે, હવે કેટલા બાકી રહી, 10 થઈ ગયા, 2 હવે 8, 8 છે એ શરીર બનાવે જ નહીં, બરાબર. તો હવે શું કરવું? તો આ છે એને ખોરાક દ્વારા લેવાની જરૂર ન પડે, અને આ છે એ ખોરાક દ્વારા લેવા પડે. ખોરાક દ્વારા લેવા પડે એને આપણે કેવા કહેશું? આહારીય એમિનો એસિડ, અથવા આપણે કહેશું કે આહારીય પ્રોટીન. આપણે જે આહારમાં પ્રોટીન લેતા હોય આહારીય પ્રોટીન દ્વારા મેળવવા પડે, જે ખાઈ એમાંથી જ મેળવવા પડે, નહીં તો ચાલી શકે નહીં. અને એક પ્રશ્ન તમને થાય કે આ શરીરમાં શું કામ બને ને આ નથી બનતા? તો કે જે શરીરમાં બને છે એ ખૂબ જ અગત્યના હોય, ખૂબ જ. અને એની અંદર ખાવામાં તો જો તમે જાણો છો કે બધા છે એને પૂરતો ખોરાક ખાવા મળતોય ન હોય, અને જેને ખાવા મળતો હોય એ પણ બધું ખાતા હોય એવું જરૂરી નથી. કોઈને અમુક વસ્તુ ન ભાવતી હોય, ન પણ ખાતા હોય, તો અમુક એમિનો એસિડ છે એ નહીં લેતા હોય એવું બનતું હોય. હવે ઓછા પ્રમાણમાં એ લેતા હોય એવું બનતું હોય. પણ જો ખૂબ જ અગત્યની કામગીરી કરતા હોય એવા એમિનો એસિડ જો આપણે ન લઈએ, તો એવી અનિવાર્ય ક્રિયાઓ હોય જે આપણા જીવન માટે ખૂબ જરૂરી, એવી ક્રિયાઓ આપણા શરીરમાં થઈ શકે નહીં, અને પરિણામે આપણને ખૂબ જ મોટું નુકસાન થઈ શકે. તો એવાને તો આપણા શરીરે બનાવી જ લેવા પડે, બહારથી આધાર, બહારના ખોરાક ઉપર એને આધાર રાખવો પડે નહીં. એના આધારે આપણે પ્રોટીન છે એને બે પ્રકારમાં વિભાજિત કરીએ. આ તમને ખાલી એનું સમજાવ્યું, હવે આપણી ટેક્સ્ટ બુકમાં આવે છે. આવશ્યક એમિનો એસિડ અને બિન આવશ્યક એમિનો એસિડ. આવશ્યક એટલે જરૂરી, બિન આવશ્યક એનો મતલબ બિન જરૂરી નહીં, આ તો ખૂબ અગત્યના છે. એટલે બીજા ઉપર બહારથી ખોરાક લઈએ ને મળે એની ઉપર આધાર રાખી શકાય નહીં, એટલે ખૂબ અગત્યના છે એને આપણું શરીર બનાવી લે છે, પણ આ આપણું શરીર બનાવતું નથી, અથવા અમુક છે બે એને ઓછા બનાવે. એનો મતલબ આવશ્યક છે એને આપણે ઇંગ્લિશમાં કહીએ એસેન્શિયલ એમિનો એસિડ, એસેન્શિયલ એમિનો એસિડ, અને આને આપણે કહેશું નોન એસેન્શિયલ એમિનો એસિડ. હવે એસેન્શિયલ છે એમાં પણ પાછા બે છે એને આપણે સેમી એસેન્શિયલ કહી શકીએ, એટલે આમાં આપણે બે ભાગ જ પાડી દઈએ પહેલેથી, એસેન્શિયલ અને સેમી એસેન્શિયલ, એટલે આવશ્યક ને અર્ધ આવશ્યક એમ પણ કહી શકાય ગુજરાતીમાં. આની અંદર સંખ્યા છે 8, આની અંદર સંખ્યા છે 2, અને આની સંખ્યા છે 10. આ છે એ આપણું શરીરમાં બને. આ બધા ક્યાં છે? તો કે શરીરમાં બને. બિન આવશ્યક શરીર બનાવી લે, અને આ છે એ ખોરાક દ્વારા લેવા પડે, શું કામે? શરીર બનાવતું નથી. હવે આના આપણે ક્લાસિફિકેશન કરીએ એ પહેલાં થોડીક વાત વચ્ચે એક્સ્ટ્રા કરીએ. આપણને એમ થાય કે વનસ્પતિ છે એની અંદર આ 20-20 એમિનો એસિડ છે એ બનતા હશે, કેમ કે પહેલાં તો એમિનો એસિડ બને પછી પ્રોટીન બને ને એમાંથી, તો વનસ્પતિમાં બધા બનતા હશે. તો વનસ્પતિ છે એ 20 એમિનો એસિડ છે એ બધા જ કહીએ આપણે એને, કે બધા
એમિનો એસિડ બનાવે. વનસ્પતિમાં બધું જ બની જાય અને વનસ્પતિ બધે એમિનો એસિડ બનાવે. પ્રાણીઓ, તો કે પ્રાણીઓ છે એની અંદર એમિનો એસિડ છે એ 7 છે, એ આવશ્યક એમિનો એસિડ છે. 7 આવશ્યક એમિનો એસિડ છે. તો પ્રાણીઓની અંદર, આપણે પ્રાણી તો કહેવાય પણ એક અલગથી મૂક્યા છીએ, પણ બાકીના પ્રાણીઓમાં છે 7 આવશ્યક એમિનો એસિડ. એટલે કે 7 બનતા નથી તો એની અંદર બાકીના જે છે 13 એ બની જતા હોય. બરાબર. હવે જોઈએ કે મનુષ્ય, આ ખાસ અગત્યનું, મનુષ્ય, મનુષ્યમાં પણ પાછા 2, એટલે સ્ત્રી પુરુષ નહીં પણ બાળક અને પુખ્ત, એટલે કે મોટા. બાળકની અંદર 10 આવશ્યક એમિનો એસિડ, 10 એમિનો એસિડ એવા છે આવશ્યક છે, મતલબ એને 12થી લેવા પડે. અને પુખ્ત છે એને 8 છે એ આવશ્યક એમિનો એસિડ છે. બરાબર. આ બાબત છે એ એક્સ્ટ્રા માટે યાદ રાખજો. તો બાળકને ને મોટાને શું કામ એ 2 ફેર? બાળકની અંદર ઓછા બને છે એને ખોરાક દ્વારા 10 લેવા પડે, અને પુખ્તને કેમ પછી એને ખોરાક દ્વારા 8 જ લેવા પડે એ અહીંયા આપણે સમજીએ. હવે એના નામ છે એ આપણી બુકમાં આવતા નથી, પણ આવશ્યક એમિનો એસિડ છે એ જાણવા માટે ખૂબ અગત્યના છે, નીટમાં પૂછાઈ શકે. આવશ્યક એટલે કે એસેન્શિયલ. એની અંદર આપણે 2 જે ભાગમાં વિભાજિત કર્યું છે એ પહેલું આપણે અહીંયા સમજીએ. આને યાદ રાખવા માટેની એક ટ્રીક છે, સાવ સિમ્પલ છે, એટલે હું તમને એક્સ્ટ્રામાં કરાવી દઉં છું. સિમ્પલ ટ્રીક એમાં આપણે યાદ રાખશું ટીવી, પછી આપણે પહેલાં આખું લખી લઈએ પછી વાંચીએ, એટલે તમને શું વંચાય એ તમે કહી શકો. બરાબર. અહીં સુધી તમને દેખાતું હશે. પહેલું હવે આને વાંચીએ આપણે ગુજરાતી અનુસાર. ટીવી, ફિલ્મ, ટાલ. આ ટીવી, આ ફિલ્મ અને ટાલ. શું અત્યારે આપણે ટાળવું જોઈએ 11માં 12માં? તો કે ટીવી જોવાનું, ફિલ્મ જોવાનું એ આપણે ટાળવું જોઈએ. તો એમનેમ તમને ઇઝીલી યાદ રહી જાય. હવે ટીવી, ફિલ્મ, ટાળ, એમાં તમને કોઈ પૂછે કે તમારે આ ટીવી ને ફિલ્મ ટાળવાનું છે, ટાળવાનું છે કે નથી ટાળવાનું, મતલબ જોવાનું જ કે નથી જોવાનું, આ બંધ કરવાનું છે ને, તો તમે હા પાડશો કે ના? તમે કદાચ ના પાડો પણ આમાં હા પાડવાની છે. તમે ના જ પાડજો, સોરી, હા જ પાડજો કે ટીવી ફિલ્મ જોશું નહીં બિનજરૂરી. બરાબર. આમાં આપણે શું પાડશું? હા પાડશું. એનો મતલબ શું? તો કે અહીંથી આપણે કાઢો એચ અને અહીંથી કાઢો આપણે એ. આ એકદમ શોર્ટ ટ્રીક છે. આવી ટ્રીક તમને ક્યાંય જોવા મળશે નહીં, ગમે ત્યાં તમે જોશો. ટીવી, ફિલ્મ, ટાળ, એમાંથી હા પાડશું કે હા ટાળી દેશું, હવે નહીં જોઈએ અમે આ બાબત, ટાળશું. તો એચ અને એ લીધા. હવે આ એચ અને એ અહીંથી લીધા એટલે અહીં આપણે એનો ઉલ્લેખ કરશું નહીં. હવે તમે ગણો કે આ 8 ક્યાં થયા? તો કે 8 છે આ 2ને હવે ગણશું નહીં. શું કામે? અહીંથી આપણે લઈ લીધા. પણ ટ્રીક યાદ રાખવા માટે તમારે પહેલાં એને અહીંયા રાખવા પડશે. એટલે ટ્રીકને તમે અલગથી અહીંયા ટીવી, પછી ફિલ્મ, ટાલ. હવે ફિલ્મમાં એફ નહીં લેતા, કેમ કે એફ ઉપરથી પાછું અલગ થઈ જશે, પણ પી એચ બે રીતના, એ રીતના એફ કરજો. હવે આના નામ છે એ આપણે લખી નાખીએ. એ પહેલાં અહીંયા સમજીએ કે આ 2 એમિનો એસિડ છે ને, સેમી એસેન્શિયલ, એ કેવા છે? બહુ ધીમે બને, ધીમે અને ઓછા બને, અને એ ગ્રોથ માટે જરૂરી, ગ્રોથ માટે જરૂરી છે. એટલે નાના બાળકો છે એનો ગ્રોથ પીરિયડ હોય, મતલબ કે ગ્રોથ થતો હોય, વૃદ્ધિ થતી હોય, અને એ વૃદ્ધિ માટે આ બને છે ખરા, પણ બહુ ઓછા ને ધીમે બને, એટલાથી એની વૃદ્ધિ પૂરતી થઈ શકે નહીં, એટલે એને ખોરાક દ્વારા આ લેવા પડે. પણ મોટા થઈ ગયા પછી ગ્રોથ છે એનો પીરિયડ પૂરો થાય, અને મોટા થઈ ગયા પછી હવે એને એની બહુ જરૂર નથી રહેતી, એટલે ધીમા બને, ઓછા બને તોય ચાલે, પણ આટલા છે એ એને, બાકીના 8 છે એ એને 12થી લેવા પડે. બરાબર. એટલે મોટાની અંદર 8 છે એ આવશ્યક છે,
અને નાના બાળકો છે એની અંદર આ 8 તો આવશ્યક છે પણ પ્લસ આ 2 પણ એની અંદર આવશ્યક એટલે કુલ એની અંદર 10 એમિનો એસિડ આવશ્યક છે હવે એ તો આપણને સમજાઈ ગયું પણ આ બધાના નામ છે એ આપણે યાદ રાખીએ નામ તમારે 12મા ધોરણની અંદર બધાના આવશે પણ અત્યારે આના નામ તમે લખી લેજો કે જેથી કરીને તમે ત્યારે બધા 2020 ના નામ પાકા કરો તો તમને પછી નીટ માં પૂછાય કે કોણ આમાંથી આવશ્યક છે નીચે પૈકીનું કોણ છે સેમી એસેન્શિયલ છે કોણ એસેન્શિયલ એટલે કે આવશ્યક કોણ નોન એસેન્શિયલ છે બધા પ્રશ્નો તમને આવડી શકે પહેલું ટી એટલે કે ટ્રિપ્ટોફેન ટ્રી એટલે ટી એટલે ટ્રિપ્ટોફેન વી એટલે વેલાઇન પછી આ છે પી એ ફિનાઇલ એલેનિન પછી આ આઈ છે એ આઈસો લ્યુસિન અને પછીનું એલ છે એ લ્યુસિન એમ છે મિથિયોનિન મિથિયોનિન અને ટી છે એ આવશે થ્રિયોનિન થ્રિયોનિન અને એલ છે એ અહીંયા લ્યુસિન આવી ગયો બીજો એલ આવશે તો લાઇસિન બરાબર અને જે બાળકોની અંદર ખાસ જરૂરી છે સેમી એસેન્શિયલ છે હા આપણે બે આમાંથી લઈને આમાં મૂક્યા હતા એ શું છે તો હિસ્ટિડિન અને આર્જીનિન આ છે એ આટલા રીતના છે હવે આ ખાસ આપણે ટ્રીક તમે લખી અને એના નામ છે એ ધ્યાનમાં લઈ લેજો અહીં સુધી રાખીએ નેક્સ્ટ પીરિયડમાં આગળ જોશું.